તો વિદ્યાર્થી મિત્રો, જવાહર નવોદયના આવા જ વધારે વિડીયો જોવા માટે અમારી ચેનલ JSK ગુરુકુલને આજે જ સબસ્ક્રાઇબ કરો અને આ બેલ આઇકનને ક્લિક કરો. જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, હું પ્રતિક્ષર તમારું જવાહર નવોદયના વર્ગમાં હાર્દિક સ્વાગત કરું છું. અને આજે આપણે ભણવાના છીએ અંક ગણિતમાં ચેપ્ટર નંબર 3 એના IMP પ્રશ્નો કે જે પરીક્ષામાં વારે વારે પૂછાય છે એવા પ્રશ્નો છે. બરોબર, તો આની તૈયારી આપણે બધાએ બરાબર કરી નાખવાની છે. હવે જો કોઈને આપણા વોટ્સએપ ગ્રુપમાં જોઈન્ટ થવું હોય તો આ વિડીયોનું જે ડિસ્ક્રિપ્શન આપ્યું છે એની અંદર એક લિંક આપી છે, વોટ્સએપ લિંક, એની પર ક્લિક કરશો એટલે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોઈન્ટ થઈ જશો. ચાલો ભણવાનું શરૂ કરીએ. પૂછો છે પહેલો, તો 1758 ને કઈ સંખ્યા વડે નિશેષ ભાગી શકાય? તો આપણે 1758 ને બધા ઓપ્શન સાથે વારાફરતી ભાગાકાર કરવાનો. રેડી? બધા સાથે, પહેલા 11 સાથે, પછી બી ઓપ્શન 7 છે, સી 2 અને પછી 5. તો ચાલો 11 એકા 11, કેટલા વધ્યા બાદ બાકી કરી તો 6, ઉપરથી ઉતાર્યા 5, 11 પંચા 55, 11 છંગ 66 વધી જાય એટલે 11 પંચા 55 વડે ભાગ ચાલશે, ભાગાકાર કરશું, 65 માંથી 55 જાય તો કેટલા વધ્યા 10, ઉપરથી ઉતાર્યા 8. તો 11 નવા 99, 11 દાણ 110, 110 વધી જાય તો 11 નવા 99, કેટલી શેષ વધી બાદ બાકી કરશું તો 108 માંથી 99 જાય તો કેટલા વધે 1. તો 1 શેષ છે એટલે શેષ 0 આવતી નથી, એટલે ઓપ્શન એ નહીં ચાલે. મારે તો નિશેષ, નિશેષ એટલે શેષ કેટલી આવવી પડે? 0 આવવી પડે. તો હવે 7 વડે જોઈએ. 7 દુ 14, 17 માં 14 જાય તો 3, ઉપરથી ઉતાર્યા 5, 7 પંચા 35, 35 માં 35 જાય તો 0, ઉપરથી ઉતાર્યા 8, 7 એકા 7, શેષ કેટલી આવી 1. તો આમાં પણ શેષ 0 આવતી નથી, તો ઓપ્શન બી પણ નહીં ચાલે. હવે સી ઓપ્શન જોઈએ. તો 7 આપણે કેટલા લાવવાના? 17. તો 9 આપણે 9 દુ 18 વધી જાય, 2 નવા 18, 2 સત્તા 14, 2 અઠ્ઠા 16. હા, 2 અઠ્ઠા 16 વડે ચાલે છે. 2 અઠ્ઠા 16, 17 માં 16 જાય તો 1 વધે, ઉપરથી ઉતાર્યા 5, 2 સત્તા 14, તો 15 માં 14 જાય તો 1, ઉપરથી ઉતાર્યા 8, 2 નવા 18, તો 18 માંથી 18 જાય તો શેષ કેટલી આવી? 0 આવી. તો આપણો ઓપ્શન સી 2 વડે નિશેષ ભાગી શકાય છે. સમજાઈ ગયું? હવે આમાં 5 વડે ચેક કરવા જઈએ તો આપણે ચેક કરી લઈએ. 5 5 13 15, કેટલા વધ્યા? 2, ઉપરથી ઉતાર્યા 5, 25 25, કેટલી શેષ? અહીંયા 0 આવ્યા, ઉપરથી ઉતાર્યા 8, 5 એકા 5, 8 માંથી 5 જાય તો 3. હવે આગળ ભાગ ચાલતો નથી, તો શેષ કેટલી આવી? 0. તો આપણે ક્યાં શેષ કેટલી આવી? 3. તો શેષ 0 આવી હોય ને એ આપણો જવાબ. અહીંયા 0 આવી એટલે આપણે 2 વડે ભાગી શકાય છે. સમજાઈ ગયું? જે ગમે એનું પૂછવું હોય આપણે બધા વડે ભાગાકાર કરીને જોઈ લેવા. હવે કઈ સંખ્યાને, નીચેનામાંથી સંખ્યાને 9 વડે નિશેષ ભાગી શકાય? કઈ સંખ્યાને 9 વડે ભાગી શકાય? તો ભાઈ 9 વડે ભાગાકાર કરવા માટે શરત છે કે સંખ્યાના અંકોનો સરવાળો 9 વડે ભાગ નહીં, આપણે એવું લખશું વિભાજન થવું જોઈએ. 9 વડે વિભાજ્ય હોવો જોઈએ. ચાલો, તો પેલા ઓપ્શન એ લઈ લઈએ. ઓપ્શન એમાં 4 વત્તા 0 વત્તા 0 વત્તા 5. બરોબર, અંકોનો સરવાળો કરીએ. 4 ને 5 9, 9 નો ભાગાકાર 9 વડે થાય. હા, 9 9 ભાગાકાર થાય, 9 એકા 9. બરોબર ને? તો જવાબ કેટલો આવે? 1 આવે. બી માં ચેક કરવા જાઓ તો 3 9 6 3, સરવાળો કરો. 9 10 11 12, 12 ને 6 18, 19 20 ને 21, 21 નો 9 વડે ભાગ ન ચાલે. 9 દુ 18, 9 તેરી 27 વધી જાય, તો આમાં ભાગ ઉડતો નથી. સી માં ચેક કરવા જાઓ. 9 + 9 + 0 + 3,
તો 9 ને 9 18, 18 ને 3 લીટી કરી દો એટલે તમને અલગ પડી જાય. ચાલો 18 ને 3 21. તો 21 નો ભાગાકાર પણ 9 વડે થાય નહીં. સમજાઈ ગયું. હવે ડી ઓપ્શન જોઈએ. છ +3 +3 +9 સરવાળો કર્યો તો 6 7 8 9 10 11 12. 12 ને 9 કેટલા થશે? 21. તો 21 ને પણ 9 વડે ભાગી શકાય નહીં. સમજાઈ ગયું. 9 નો ભાગ ન ચાલે 21 ની સાથે. તો કેમાં ભાગાકાર શક્ય થયો? ખાલી અહીંયા જ ભાગાકાર 9 વડે શક્ય થયો કે બધાનો સરવાળો આ ઉપરનો ભાગ એનો 9 વડે આપણે ભાગાકાર કરવાનો. તો ભાગાકાર કેમાં શક્ય થયો? ઓપ્શન નંબર એ માં. તો આપણો જવાબ કયો આવશે? ઓપ્શન નંબર એ સાચો. રેડી. તો અંકોનો સરવાળો જો 9 વડે ભાગાકાર થાય તો સંખ્યા પણ 9 વડે ભાગાકાર થાય. આપણે થિયરીમાં પણ ભણાવી દીધું છે. હવે તમને પૂછ્યું છે કે ત્રીજા પ્રશ્નમાં આટલી સંખ્યા આપી છે એની સરાસરી કેટલી? તો સરાસરીનું સૂત્ર આપણે થિયરીમાં ભણાવ્યું હતું. સરાસરી એટલે શું? તો કે અવલોકનોનો સરવાળો છેદમાં અવલોકનોની સંખ્યા. અવલોકનોનો સરવાળો તો કે 10 + 19 + 21 + 22 + 28 છેદમાં અવલોકનની સંખ્યા કેટલા છે? તો કે 1 2 3 4 ને 5. 5 અવલોકન છે. હવે બધાનો સરવાળો કરી નાખીએ. ચાલો સરવાળો કરીએ. 10 19 21 22 28 સરવાળો કરો. 8 9 10 11 જોઈએ. 8 9 10 11 11 ને 9 20 20 નું 0 વધી 2 પછી 2 ને 1 3 4 5 6 7 8 9 10 તો કેટલા થયા? 100. તો સરવાળો કેટલો આવ્યો? 100. હવે 20 5 100 ભાગાકાર ચાલે ને. 20 5 100 તો જવાબ આવ્યો. બેનો ભાગાકાર કેટલો આવ્યો? 20 આવ્યો. તો આપણી સરાસરી ઓપ્શનમાં સરાસરી કેટલી આવી? 20 આવી. સમજાઈ ગયું. તો સરાસરી 20 આવી. આ સરાસરી સરાસરી એટલે સરેરાશ. તો સરાસરી મને 20 મળી. આગળ જોઈએ. ચોથો સવાલ. ચોથામાં કીધું છે કે ભાઈ 3 સંખ્યાની સરાસરી 12 છે. તો સરાસરી કેટલી સંખ્યાની? 3 સંખ્યાની. તો પહેલી સંખ્યા વત્તા બીજી સંખ્યા વત્તા ત્રીજી સંખ્યા. 3 અવલોકન છે. છેદમાં કેટલા આવશે? 3. તો હવે સરાસરીમાં જોઈએ. એમાં 2 સંખ્યા આપી છે. સરાસરી 12 આપી છે. 2 સંખ્યા આપી છે 13 અને 15. ચાલો 2 અહીંયા લખીએ. અહીંયા 13 ને અહીંયા 15. 13 15. તો આ ત્રીજી શોધવાની છે. ત્રીજી સંખ્યા શોધો. તો સરાસરી કેટલી આપી છે? સરાસરી કેટલી આપી છે? 12. તો સરાસરીની જગ્યાએ લખીશ 12. 13 અને 15 નો સરવાળો કરીએ તો કેટલો થશે? 28 થશે. વત્તા ત્રીજી. છેદમાં કેટલા હતા? 3. હવે છેદમાં 3 છે. ભાગાકારમાં છે. આ બાજુ આવે તો ગુણાકાર. તો સરાસરી કેટલી? 12. 12 તેરી 36. તો આપણે ગુણાકારમાં આવશે 12 × 3. અહીંયા કેટલા વધ્યા? 28 પ્લસ 2 નો સરવાળો કર્યો ને એટલે 28 આવ્યો. તો 28 પ્લસ ત્રીજી સંખ્યા. તો 12 તેરી 36. હવે 28 પ્લસ ત્રીજી સંખ્યા. તો હવે તમે ધ્યાનથી જુઓ તો આ 28 છે બરાબરની ડાબી બાજુ છે. જમણી બાજુ છે. ડાબી બાજુ જાય તો પ્લસ છે તો માઇનસ થશે. 36 - 28 બરાબર ત્રીજી સંખ્યા. એટલે બાદ બાકી કરો એટલે ત્રીજી સંખ્યા મળી જાય. 36 માંથી 28 જાય તો વિદ્યાર્થી મિત્રો કેટલા વધશે ખબર? 8 વધશે. તો ત્રીજી સંખ્યા કેટલી આવી? તો ત્રીજી સંખ્યા મારે 8 આવી. સમજાઈ ગયું. તો આપણને આ રીતના ત્રીજી સંખ્યા મળી. તો કે આ શું છે? 3 અવલોકનોનો સરવાળો.
અવલોકનોનો સરવાળો. અને આ શું છે? કેટલા અવલોકન છે? તો 3. એને કહેવાય અવલોકનોની સંખ્યા. રેડી? 2 એક સંખ્યા આપી હતી, ત્રીજી સંખ્યા આપણને આ રીતના મળે. બરોબર ધ્યાન આપશો એટલે આવડી જશે, એમાં કઈ અઘરું કાંઈ છે નહીં. ખાલી સરાસરીનું સૂત્ર મૂકવાનું હતું. હવે જોઈએ 5મો. 5મામાં એવું છે કે 5 બાળકોની સરાસરી ઉંમર આપી દીધી છે. બાળકો કેટલા છે? 5. સરાસરી ઉંમર કેટલી આપી દીધી છે? 10. અને તેમની ઉંમર અનુક્રમે 6, 8, 10, x ને 14 હોય તો x શોધો. પાછું સરાસરીનું સૂત્ર મૂકી દેશું. સરાસરી. સરાસરીમાં અંશમાં શું લખીશ? બધા અંકોનો સરવાળો. તો આ 6 + 8 + 10 + x + 14. કેટલા બાળકો છે? તો કે 5. સમજાઈ ગયું? અવલોકનોની સંખ્યા નીચે, ઉપર બધાનો સરવાળો. 5 એ 5 બાળકો છે તો છેદમાં કેટલા આવશે? 5 આવશે. હવે સરાસરી કેટલી આપી છે તમને? જો સરાસરી આપી છે કેટલી? 10. તો સરાસરીની જગ્યાએ લખીશ 10. હવે આ બધાનો સરવાળો કરું તો 6, 8, 10, 14 બધાનો સરવાળો કરો તો કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? તો 14 કરીને બતાવું. 14, 10, 8 ને 6, 6 ને 4 10 ને 8 18, 2 ને 1 3. કેટલા આવશે અહીંયા? 38 આવશે. અને x વધ્યા વધારાના છેદમાં કેટલા છે? 5. રેડી? આંકડાનો બધાનો સરવાળો કર્યો એટલે કેટલો આવ્યો? 38 આવ્યો. છેદમાં તો જે હતું એ બધું લખી દીધું. હવે આ જે 5 ભાગાકારમાં છે આ બાજુ જાય તો ગુણાકારમાં જશે. 10 × 5. અહીંયા વધ્યા કેટલા? 38 + x. 10 × 5 = 50. 38 + x. આ +38 છે બરાબરની આ બાજુ આવશે તો માઇનસ થશે. તો 50 - 38 = x. તો x બરાબર 50 માંથી 38 જાય તો કેટલા વધે? 12 વધે. તો આ મારો જવાબ કેટલો આવ્યો? 12 જવાબ આવ્યો. x બરાબર 12 જવાબ આવ્યો. તો x ની કિંમત 12. કયો ઓપ્શન સાચો છે? ઓપ્શન નંબર સી. સમજાઈ ગયું? આગળનો દાખલો તો એવો જ છે. એમાં ત્રીજી સંખ્યા શોધવાની હતી. આમાં x શોધવાનો છે. રીત તો બધાની કેવી છે? સરખી જ છે. સમજાઈ ગયું? હવે આપણે જોઈએ છેલ્લો સવાલ. એમાં કીધું છે 21, 3, x, 6. એમાં અજ્ઞાત x ની જગ્યાએ નાનામાં નાની કઈ કિંમત મૂકો કે 3 વડે ભાગાકાર થઈ શકે? તો 3 વડે ભાગાકાર કરવા માટે એના અંકોનો સરવાળો કરવાનો. 2, 1, 3 + x + 6. આ અંકોનો સરવાળો 3 ના ઘડિયામાં આવવો પડે તો એ 3 વડે ભાગાકાર થાય. તો ચાલો 2 આપણે સરવાળો કરીએ. 2, 1, 3, 4, 5, 6, 6 ને 6 12. રેડી? 12 + x. તો 3 ના ઘડિયામાં લાવવા માટે હું ઓપ્શનમાંથી વારંવાર અલગ અલગ કિંમત મૂકીશ. પહેલા આ 12 માં હું પહેલો ઓપ્શન મૂકી દઉં 0. 12 + 0 કેટલા થાય? 12. તો 12 નો ભાગાકાર 3 વડે થાય છે? હા. તો અંકોનો સરવાળો 3 વડે ભાગાકાર થાય છે. એટલે એ સંખ્યાને 3 વડે ભાગી શકાય. સમજાઈ ગયું? હવે જો હું 0 ની જગ્યાએ બીજું કંઈક મૂકી જોઉં, 12 + x હતા ને x ની જગ્યાએ હું 1 મૂકું. ચાલો 12 + 1 કેટલા થઈ ગયા? 13. તો 13 કાંઈ 3 ના ઘડિયામાં આવે નહીં. તો હવે પછી 12 + x એની જગ્યાએ હું 2 મૂકી દઉં. 12 ને 2 14 થઈ જશે. તો આ 14 એ કાંઈ 3 ના ઘડિયામાં આવે નહીં. હવે તો કે 12 + x આવ્યા હતા તો 12 + x માં આ જે મારું મુખ્ય છે ને 12 + x એમાં હું ચોથો ઓપ્શન મૂકી દઉં. 12 ને x ની જગ્યાએ 4. બરોબર? ડી ઓપ્શન. 12 ને 4 કેટલા થયા? 16. તો 16 એ કાંઈ 3 ના ઘડિયામાં આવતો નથી. તો આપણે કયો ઓપ્શન મૂકીને તો 3 ના ઘડિયામાં આવે છે? તો અંકોનો સરવાળો છે 12 + x. તો x ની જગ્યાએ કેટલા મૂક્યું તો અને જવાબ આવે છે 3 ના ઘડિયામાં 12 + 0 તો મને 12. તો 12 3 ના ઘડિયામાં આવે છે. તો 0 મૂકો એટલે તમારો ભાગાકાર શક્ય છે. રેડી? નકર શક્ય નથી. એટલે પોસિબિલિટી એવું છે, આપણે થિયરીમાં જોઈ ગયા કે 3 વડે નિશેષ ક્યારે ભાગી શકાય? કે અંકોનો સરવાળો 3 વડે ભાગ ચાલવો જોઈએ. એટલે 3 ના ઘડિયામાં આવવો જોઈએ. તો આમાં અંકોનો સરવાળો તમે જ્યારે આ 0 મૂકો ને
તો જ અંકોનો સરવાળો 3 ના ઘડિયામાં આવે, નકર આવતો નથી. રેડી? તો આપણો જવાબ કયો આવશે? એ. ચાલો વિદ્યાર્થી મિત્રો, આ બધા દાખલાઓ, બધા જ વિડીયો જો વ્યવસ્થિત તમે જોયા હશે તો પરીક્ષામાં તમને કોઈ દિવસ તકલીફ પડશે નહીં. સમજાઈ ગયું? ચાલો આગળના વિડીયોમાં મળશું નવા ચેપ્ટરમાં, નવું ચેપ્ટર 4. જય શ્રી કૃષ્ણ.